हेलो दोस्तों, स्वागत है तमारा बधानु फरीथी एक नवा विडियो में। तो मित्रों यार घणा भाईओनी कॉमेंट आवती होय छे के यार वनरस भाई तमे यूट्यूब नु थंबनेल कई रीते बनावो छो। तो आजनो विडियो एवा ज लोको माटे थवानो छे जेने यूट्यूब नु थंबनेल बनावता नथी आवडतुं। जी हां गाइज, एक सारू थंबनेल तमे बनावशो ने तो तमारा विडियो में ऑटोमेटिक व्यूज आवशे अने तमारो विडियो वायरल पण थशे। अने हाँ मित्रों, हूँ मारा विडियोनु जे थंबनेल छे ए मोबाइलथी ज बनावुं छुं। तो आजना विडियोमां हूँ तमने शीखवाडवानो छुं तमे पण मारा जेवा थंबनेल मोबाइलथी कई रीते बनावी शको छो। एक प्रोफेशनल थंबनेल तमे कई रीते बनावी शको छो ए हूँ तमने आजना विडियोमां शीखवाडवानो छुं अने ए पण आपणी मातृभाषामां एटले के गुजरातीमां। तो विडियोने लाइक करी देजो अने आवी ज रीते गुजराती भाषामां नवी नवी माहिती माटे चेनलने सब्सक्राइब करो अने साइडमां जे बेल आइकन छे तेने ऑल पर सेट करी देजो। अहींया हूँ तमने यूट्यूब रिलेटेड घणी बधी माहिती आपतो रहूं छुं। ओके, तो मित्रों मारी जेवा थंबनेल बनाववा माटे तमारे पिक्सेलab अने पीसआर्ट एप्लिकेशननी जरूर पड़वानी छे। जी हां गाइस, अहींया तमे જોઈ શકો છો આ બંને એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં મળી જશે। તો સૌથી પહેલા તમારે શું કરવાનું છે, આપણું જે આ પીસઆર્ટ એપ્લિકેશન છે ને એ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું। તો અહીંયા તમે જોઈ શકો છો હું આ પીસઆર્ટ એપ્લિકેશનને ઓપન કરી રહ્યો છું અને ઓપન કર્યા પછી તમારી સામે કંઈક આવું આવશે। તો અહીંયા સૌથી પહેલા તો આ ન્યૂ ટેક્સ્ટ કરીને કંઈક લખેલું આવશે। તો એને તમારે ઉપર જે ડિલીટનું આઇકન છે ને એના ઉપર ક્લિક કરીને આને તમારે ડિલીટ કરી નાખવાનું અને ડિલીટ કર્યા પછી હવે તમારે શું કરવાનું, આ ખૂણામાં જે 3 ડોટ છે 3 ટપકા છે એના ઉપર ક્લિક કરીને ઇમેજ સાઇઝનો જે ઓપ્શન છે ને એના ઉપર ક્લિક કરવાનું અને ત્યાર પછી કસ્ટમ ઉપર અને ત્યાંથી તમારે YouTube થંબનેલને ઓકે કરવાનું। ઓકે ને, મતલબ એને સિલેક્ટ કરીને ઓકે કરવાનું અને ત્યાર પછી નીચેની સાઈડ જોઈ શકો છો તમારે અહીંયા ક્લિક કરવાનું અને ત્યાર પછી અહીંયા હવે તમારે એક બેકગ્રાઉન્ડ સિલેક્ટ કરવાનું છે। જેમ કે અહીંયા તમે કોઈ પણ ઇમેજ રાખી શકો છો અથવા તો કોઈ પણ કલર રાખી શકો છો। ઉદાહરણ તરીકે અહીંયા હું યાર વધારે તો આવા કલર જ રાખું છું। તો અહીંયા આપણે જોઈ શકો છો આ રીતે કલર સિલેક્ટ કરી લેવાનો અને ત્યાર પછી ઓકે કરી દેવાનું। અને હવે આપણે શું કરવાનું છે, હવે સૌથી પહેલા તો આમાં આપણે એક ઇમેજ લાવવાની છે। ઓકે ને, તો ઇમ્પોર્ટ ઇમેજ પર ક્લિક કરવાનું અને ત્યાર પછી જે ઇમેજને તમારે રાખવાની હોય ને એ ઇમેજને સિલેક્ટ કરી લેવાની। જેમ કે અહીંયા આપણે આ પ્રશ્નાર્થ ચિહ્ન વાળી જે ઇમેજ છે એને રાખવાની છે, મતલબ આ કાર્ટૂન જોઈ શકો છો। ઓકે ને, તો અહીંયા તમારે જે ઇમેજને રાખવાની હોય ઇમેજને સિલેક્ટ કરવાની અને ત્યાર પછી તમારી રીતે એને સેટ કરી દેવાની। ઉદાહરણ તરીકે તમારે જે બાજુ સેટ કરવી હોય એ બાજુ લાઈક અહીંયા તમે જોઈ શકો છો આ રીતે તમારે ગમે ત્યાં સેટ કરી દેવાની, મતલબ તમારે જ્યાં રાખવું હોય ત્યાં। ઓકે ને, આટલું કર્યા પછી નીચેની તરફ તમારે સ્ક્રોલ કરવાનું। તો અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે સ્ટ્રોકનો, તો સિમ્પલી એને તમારે ઇનેબલ કરી નાખવાનું, મતલબ ચાલુ કરવાનું અને ત્યાર પછી સ્ટ્રોક એટલે કે તમે જોઈ શકો છો આપણું જે પીએનજી હતું એની બાજુમાં મતલબ એની બોર્ડરે એક લાઈન થઈ ગઈ, તો એ લાઈન તમારે કરવાની અને ત્યાર પછી શેડોનો જે ઓપ્શન છે એને પણ ઓન કરી દેવાનો। તો અહીંયા હવે તમે જોઈ શકો છો આપણું જે પીએનજી છે પરફેક્ટ દેખાય છે અને આટલું થયા પછી હવે તમારે અહીંયા ક્લિક કરીને આને લોક કરી દેવાનું। અને હા મિત્રો યાર, અહીંયા હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધું શીખવાડું છું, તો કદાચ વિડીયો થોડો લાંબો પણ થઈ શકે છે, તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી જોઈ લેજો। અને હવે માની લો કે અહીંયા આપણે કોઈ બીજી પીએનજી કોઈ બીજા ફોટોને એડ કરવો છે તો સિમ્પલી ફરીથી ઇમ્પોર્ટ ગેલેરી પર મતલબ ઇમ્પોર્ટ ઇમેજ ઉપર ક્લિક કરવાનું અને ત્યાર પછી અહીંયાથી તમારે જે પણ બીજી પીએનજી રાખવી હોય એને સિલેક્ટ કરી લેવાની। ઉદાહરણ તરીકે અહીંયા આપણે રાખવાનું હતું યુટ્યુબ, તો અહીંયા યુટ્યુબને પણ આપણે સ્ટ્રોક આપી દીધો અને સ્ટ્રોક આપ્યા પછી અહીંયા આને પણ આપણે શેડો ઓન કરી દેવાનો। ઓકે ને, એટલે એ મસ્ત દેખાશે। જેમ કે અહીંયા તમે જોઈ શકો છો આ એકદમ ઓપી દેખાઈ રહ્યું છે। આ જે બધી પીએનજી છે ને એ પીએનજી તમને ગૂગલમાં આરામથી મળી જાય છે। તમે ગૂગલમાં સર્ચ કરો છો ને કે યુટ્યુબ પીએનજી તો તમને આરામથી મળી જશે, અથવા તો કાર્ટૂન ક્વેશ્ચન માર્ક પીએનજી એ પણ તમને ઓટોમેટિક મતલબ એકદમ ઓપી રીતે મળી જશે। ઓકે ને, આટલું થયા પછી હું અહીંયા વાપરું છું અલગ ફોન્ટને, મતલબ હું અલગ રીતે લખું છું। તો એના માટે એ રિયલ થોડીક લાંબી પ્રોસેસ છે, એટલા માટે હું તમને આ વિડીયોમાં નહીં જણાવી શકું, નહીંતર આ વિડીયો થઈ જશે 20 થી 22 મિનિટ। તો તમારે પણ આ રીતે બીજા ફોન્ટનો ઉપયોગ કરવો હોય ને તો તમે યુટ્યુબમાં સર્ચ કરી શકો છો કે પિક્સેલલેબમાં ફોન્ટ કઈ રીતે એડ કરવા, તમને બધું ટ્યુટોરિયલ મળી જશે। ઓકે ને, તો અહીંયા સિમ્પલી તમારે લખવા માટે આ જે જોઈ શકો છો ટેક્સ્ટનો ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીને અહીંયા હવે તમારે જે પણ લખવું છે, લાઈક મારે તો બીજા ફોન્ટમાં લખવાનું છે પણ તમારે અહીંયા ગુજરાતીમાં લખવું છે તો આ રીતે તમે લખી શકો છો। પણ અહીંયા આપણે જે છે બીજો ફોન્ટનો ઉપયોગ કરવાના છીએ અને એનો કોડ તમે જોઈ શકો છો કંઈક આ રીતે થાય છે। ઓકે ને, અને કોડમાં મતલબ એ કોડમાં આવે છે ત્યાર પછી એ ચેન્જ થઈ જાય છે। તો અહીંયા તમે જોઈ શકો છો આપણે યુનિક કોડમાંથી આ એક કોડ બનાવ્યો હતો અને ત્યાર પછી એ બી ફોન્ટ ઉપર ક્લિક કરશો અને માય ફોન્ટમાં તમે જોઈ શકો છો મેં ઘણા બધા ફોન્ટને એડ કરી રાખ્યા છે। તો અહીંયા હવે હું ગમે એના ઉપર ક્લિક કરીશ ને એટલે આ જે કોડ હતો એ ઓટોમેટિક ફરી જશે અને તમે જોઈ શકો છો એકદમ ઓપી રીતે નવા ફોન્ટમાં આપણું જે ગુજરાતી હતું એ લખાઈ ગયું છે। ઓકે ને, તો અહીંયા તમે જોઈ શકો છો એક વિડીયોના કેટલા રૂપિયા મળે આપણે એવું લખ્યું છે। તો સિમ્પલી અહીંયાથી આપણે સૌથી પહેલાં તો એક વિડીયોના સુધી રાખવાનું અને ત્યાર પછીનું કટ કરશું એને આપણે નીચે લખશું।
ઓકે તો ગુજરાતી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપણું લખાણ પૂરું થઈ ગયું છે। હવે આપણે આને કલર કરશું તો કલર ઉપર ક્લિક કરીને તમારે જે પણ કલર રાખવો એ કલર રાખી દેવાનો અને ત્યાર પછી આને પણ જે રીતે આપણે PNG ને સ્ટ્રોક આપ્યો એ જ રીતે આ ફોન્ટને પણ સ્ટ્રોક આપી દેવાનો અને સ્ટ્રોકની સાથે સાથે અહીંયા આપણે મતલબ એ તમારી રીતે તમે એડજસ્ટ કરી શકો છો ઓકે ને। અને અહીંયા આને તમારે શેડો પણ ઓન કરી દેવાનો। ઓકે તો ગાઈઝ અહીંયા હવે તમે જોઈ શકો છો આપણે કલર પણ બંને ફોન્ટને આપી દીધો અને આ એકદમ મસ્ત દેખાઈ રહ્યું છે। હવે જરૂર છે ફક્ત એક ફોટોની આપણે કેટલા રૂપિયા મળે ને એ ફોટો એડ કરવાનો છે। તો અહીંયા સૌથી પહેલાં તો આપણે શું કરવાનું ફરીથી આ જે વચ્ચેનું આઇકોન છે ને એના ઉપર ક્લિક કરવાનું અને ઇમ્પોર્ટ ઇમેજ ઉપર ક્લિક કરી દેવાનું ઓકે ને। તો એના ઉપર ક્લિક કરીને તમારે જે પણ ઇમેજ ત્યાં બતાવવાની હોય એ ઇમેજને સિલેક્ટ કરવાની અને ત્યાં એને રાખી દેવાની। અહીંયા તમે જોઈ શકો છો આપણે જે થંબનેલ બનાવ્યું હતું ને એવું જ થંબનેલ મેં તમને તમારી સામે બનાવીને દેખાડ્યું। તો આ રીતે તમે બનાવી શકો છો અને ત્યાર પછી સેવ ઇમેજ ઉપર ક્લિક કરીને અહીંયા તમારે અલ્ટ્રા ઉપર સિલેક્ટ કરીને આ ઇમેજને સેવ કરી લેવાની। તો યાર આટલું થયા પછી હવે તમારે શું કરવાનું હવે આવતું રહેવાનું છે પિચ આર્ટમાં ઓકે ને। યાર આ એપ્લિકેશનનું તો થોડુંક જ કામ છે। અહીંયા ફક્ત તમને એકદમ ઓપી એરો મળી જાય છે તો સિમ્પલી તમારે અહીંયા આવતું રહેવાનું અને અહીંયા આવીને હવે તમારે શું કરવાનું છે પ્લસનું જે આઇકોન છે નીચે એના ઉપર ક્લિક કરી દેવાનું અને જે ફોટો આપણે પિક્સેલ લેબમાંથી સેવ કર્યો છે એ ફોટોને સિલેક્ટ કરવાનો। તો મિત્રો એ ફોટો સિલેક્ટ કર્યા પછી હવે અહીંયા તમે જોઈ શકો છો નીચે તમને ઘણા બધા ઓપ્શન જોવા મળે છે। તો એમાં જ એક ઓપ્શન છે સ્ટીકરનો તો સિમ્પલી એના ઉપર ક્લિક કરવાનું ઓકે ને। અહીંયા તમે જોઈ શકો છો સ્ટીકર તો એના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને ઘણા બધા સ્ટીકર જોવા મળશે પણ અહીંયા હવે તમારે સર્ચ કરવાનું છે એરો। એટલે અહીંયા તમે જોઈ શકો છો જે રીતે હું કરું ને એ રીતે કરશો એટલે તમને એકદમ ઓપી રીતે નવા એરો મળી જશે। તો એરો કરીને તમારે સિલેક્ટ કરી મતલબ સર્ચ કરી દેવાનું અને ત્યાર પછી અહીંયા તમને ઘણા બધા ફ્રી એરો પણ મળશે પણ અત્યારે આપણે જરૂર છે રેડ એરોની। તો અહીંયા આપણે રેડ એરો કરીને સર્ચ કરી દીધું તો તમે જોઈ શકો છો ઘણા બધા એરો આપણને મળી ગયા છે જેમાંથી આપણે જે એરોનો યુઝ કરવાનો છે ને એ છે આ એરો। અને અહીંયા તો યાર ઓલરેડી આપણે ફોટોમાં જસ્ટ એક્ઝામ્પલ માટે રાખ્યું હતું એટલા માટે છે। બાકી અહીંયા તમે આ રીતે એરોને તમારે ગમે ત્યાં ગમે તેવો એરો તમે રાખી શકો છો। બસ યાર આ થઈ ગયું આપણું એક ઓપી થંબનેલ। તમે પણ આ રીતે થંબનેલ બનાવી શકો છો અને હાગે જે થંબનેલ તમે જોઈને આવ્યા છો ને એ થંબનેલ બનાવતા હું તમને પછી ક્યારેક શીખવાડીશ। એમાં થોડીક વધારે વાર લાગે છે અને હા જેટલો ટાઈમ તમે થંબનેલમાં આપશો ને એટલો તમારા વ્યૂઝ વધવાના છે એ તમે નક્કી કરી લેજો ઓકે ને। તો ચાલો આજના વિડીયોમાં આટલું જ। થેન્ક્સ ફોર વોચિંગ।